ઓલરાઈટ, સો PI-1 જે સબ્જેક્ટ છે એમાં આપણે સેકન્ડ યુનિટ જે છે તમારો એ આપણે સ્ટાર્ટ કરેલો. ઓકે, આઈ હોપ તમે લોકો યુટ્યુબમાં વિડીયોઝ જોવો છો. ઇન કેસ ઇફ યુ આર મિસિંગ ધ લેક્ચર્સ, તો તમે એ ચેક કરતા હોય તો તમને આઈડિયા હશે કે આપણે જે ડિફરન્શિયલ ફ્લો સેન્સિંગ એલિમેન્ટ્સ જે છે ફર્સ્ટ ટોપિક, ઓકે, એ આપણે કવર થઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. યુનિટ 2 છે ફ્લો મેઝરમેન્ટ ટેકનિક્સ. આપણે એક વીકના ગેપ પછી અગેન સ્ટાર્ટ કરીએ છીએ. દેટ ઇઝ વાય જસ્ટ અ ક્વિક રિવિઝન. યુનિટ 2 ઇઝ ફ્લો મેઝરમેન્ટ ટેકનિક્સ, જે આપણે સ્ટાર્ટ કરેલું. ઓકે, ઇન ધીસ ચેપ્ટર વી સ્ટાર્ટેડ વિથ ઇન્ટ્રોડક્શન ઓફ ફ્લો મેઝરમેન્ટ, બેઝિક ટર્મિનોલોજીસ ઓફ ફ્લો મેઝરમેન્ટ, બરાબર. વિસ્કોસિટી, ડેન્સિટી, સ્પેસિફિક ગ્રેવિટી, કમ્પ્રેસિબિલિટી એન્ડ ઇફેક્ટ ઓફ ટેમ્પરેચર એન્ડ પ્રેશર ઓન ફ્લો મેઝરમેન્ટ, બરાબર. આ બધું જે છે YouTube વિડીયોમાં છે જ. I have created a separate playlist for PI-1 and EPI, બરાબર. તો PI-1 ની જે પ્લેલિસ્ટ છે એમાં તમે ફોલો કરજો તો you will find all the videos. Then Reynolds number, types of flow, classification of flow measurement methods, differential flow sensing elements. આ ટોપિક આપણે સ્ટાર્ટ કરેલો એન્ડ કમ્પ્લીટ થઈ ગયો તો કે ફ્લો સેન્સિંગ એલિમેન્ટ્સ જે છે એ કયા કયા છે અને એના વિશે આપણે ડિટેલમાં ભણ્યા હતા. ડાયગ્રામ, કન્સ્ટ્રક્શન, વર્કિંગ, એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ. ઓકે, આટલા ટોપિક્સ કવર કરેલા ફોર ઈચ ઓફ ધ ડિફરન્શિયલ ફ્લો સેન્સિંગ એલિમેન્ટ્સ, બરાબર. ઓરિફિસ પ્લેટના ટાઇપ્સ ભણ્યા હતા. ધેન વી ડીડ વેન્ચ્યુરી ટ્યુબ. યસ, આ વચ્ચે એક ટોપિક હતો પ્રેશર પ્રોફાઇલ ઇન ઓરિફિસ પ્લેટ, વેન્ચ્યુરી ટ્યુબ, ફ્લો નોઝલ એન્ડ પિટોટ ટ્યુબ, બરાબર. આટલા ટોપિક આપણે કવર થઈ ગયા છે. આજે આપણે કરવાનું છે વેરિયેબલ એરિયા ફ્લો મીટર્સ, બરાબર. હવે આની પહેલા આપણે શું હતું કે આપણે ડિફરન્શિયલ પ્રેશર ક્રિએટ કરતા હતા યુઝિંગ સમ કાઇન્ડ ઓફ રિસ્ટ્રિક્શન, બરાબર. જેમ કે ઓરિફિસ પ્લેટ છે તેમાં વચ્ચે જે ઓરિફિસનો બોર છે એના થ્રુ જ જે ફ્લુઇડ છે એ ફ્લો થશે, જે લિક્વિડ જે છે એ ફ્લો થશે. તો એનાથી થાય છે શું કે એક રિસ્ટ્રિક્શન ક્રિએટ થાય છે. પછી એ હોય કે ફ્લો નોઝલ હોય કે વેન્ચ્યુરી ટ્યુબ હોય, પણ આ બધામાં એક વસ્તુ કોમન છે કે એમાં જે રિસ્ટ્રિક્શનનો એરિયા જે છે, ઓકે, મતલબ જેટલા એરિયામાંથી ફ્લુઇડ ફ્લો થઈ શકે છે દેટ ઇઝ ફિક્સ્ડ, બરાબર. તમે ઓરિફિસ પ્લેટમાં વચ્ચે એકવાર એક હોલ એક કરી નાખો, એક બોર કરી નાખો છો, બરાબર. દેન યુ કેન નોટ ચેન્જ ઇટ્સ એરિયા, રાઈટ. વેન્ચ્યુરી ટ્યુબ તમે એકવાર બનાવી દીધી, તેમાં વચ્ચે એનો જે પાઇપનો જે ડાયામીટર જે ઘટે છે, ટ્યુબનું જે ડાયામીટર વચ્ચે ઘટે છે, તો એ એકવાર તમે બનાવી લીધું પછી એ ફિક્સ થઈ જશે. ઇટ કેનોટ બી ચેન્જડ. ઓકે, તો એમાં જે એરિયા જે છે એ કેવો છે રિસ્ટ્રિક્શનનો ફિક્સ. બટ ઇન કેસ ઓફ વેરિયેબલ એરિયા ફ્લો મીટર, એમાં જે રિસ્ટ્રિક્શનની સાઇઝ જે છે ઇટ ઇઝ ચેન્જિંગ. ઓકે, ઇટ ઇઝ ચેન્જિંગ. એને આપણે ચેન્જ કરી શકીએ છીએ. દેટ ઇઝ વાય વી કોલ ઇટ વેરિયેબલ એરિયા ફ્લો મીટર. ઓકે, એમાં આપણે કરવાનું છે રોટા મીટર. In variable area flow meter, the size of restriction is adjusted by an amount necessary to keep the pressure differential constant when the flow rate changes. કહેવાનો મતલબ શું છે કે જે પ્રેશર ડિફરન્શિયલ જે છે અપસ્ટ્રીમ અને ડાઉનસ્ટ્રીમ, મતલબ ઇનપુટ સાઇડ અને આઉટપુટ સાઇડ, એની બંને વચ્ચેનો જે પ્રેશર ડિફરન્સ જે આપણે ક્રિએટ કરતા હતા ઇન ડિફરન્શિયલ ફ્લો સેન્સિંગ એલિમેન્ટ્સ, ઓકે, તો આપણે આમાં એમ આનો કન્સેપ્ટ શું છે કે that pressure must remain same, મતલબ ઇનપુટ અને આઉટપુટ બંને સાઈડમાં આપણે ડિફરન્શિયલ પ્રેશર જે છે એ કોન્સ્ટન્ટ રાખવાનું છે. ઓકે, બંને વચ્ચેનો જે પ્રેશર ડિફરન્સ જે છે ઇટ શુડ રિમેન કોન્સ્ટન્ટ જ્યારે પણ ફ્લો રેટ ચેન્જ થાય છે ત્યારે. તો that amount of adjustment is proportional to the flow rate. ક્લિયર? સો આમાં આપણે કરવાનું છે રોટામીટર. So the rotameter is a variable area flow meter. Okay, this is the diagram, constructional diagram of a rotameter. Okay, so chama, what you can see here, there is a vertical tapered tube. Vertical એટલે આમ ઊભું છે, બરાબર, not horizontal. Vertical tapered tube. Tapered મતલબ આનો જે એરિયા જે છે ટ્યુબનો એ ધીમે ધીમે ઘટે છે. એઝ યુ કમ ડાઉનવર્ડ્સ એનો એરિયા કેવો થાય છે? ઘટે છે. કહેવાનો મતલબ શું છે? કોન કેવો હોય? કોનનો શેપ કેવો હોય? એનો બેઝ જે છે એ પહોળો હોય, પછી જેમ જેમ ઉપર જાઓ એમ એનો એરિયા જે છે એ ઘટતો જાય છે, રાઈટ. સો ઇન ધ સેમ વે ધીસ ઇઝ અ ટેપર્ડ ટ્યુબ. એનો એરિયા જે છે યુ કેન સી ઇટ ચેન્જીસ. અહીંયા એનું
ડાયામીટર કંઈક હશે અને અહીંયા એનું ડાયામીટર જે છે એની કરતા ઓછું હશે. સો ધીસ ઇઝ અ ટેપર્ડ ટ્યુબ એન્ડ વી હેવ અ વર્ટિકલ ટેપર્ડ ટ્યુબ. મતલબ આપણે એને માઉન્ટ કેમ કરવાનું, હંમેશા સીધું ઊભું, બરાબર. એમાં વચ્ચે રાખેલો છે એક ફ્લોટ. ઓકે, શું છે? ફ્લોટ. ફ્લોટ મતલબ સિમ્પલી જે પાણીની વચ્ચે તરતું હોય એને આપણે કહીએ છીએ ફ્લોટ. ઓકે, આ જે ટ્યુબ જે છે એની સાથે અટેચ્ડ છે એક તમારી સ્કેલ. ઓકે, કેલિબ્રેટેડ સ્કેલ. એ સ્કેલ ઉપર તમે ડાયરેક્ટ રીડિંગ લઈ શકો છો. કેનું? તો કે ફ્લો રેટ. ઓકે, આ જે તમારી સ્કેલ છે, યુ કેન ગેટ અ રીડિંગ ઓફ ધ flow rate directly depending on the float's position. Okay, so the rotameter consists of a vertical tapered tube. Tapered tube means a tube which is conical in shape. A float is kept in the tube which is free to move up or down within the tube. The area between the float and tube acts as an annular orifice. Okay, so કે છે કે તમારું જે ફ્લોટ જે છે અને ટ્યુબ જે છે એની વચ્ચેનો જે એરિયા જે છે, this area, it acts as an annular orifice. Okay, the size of the restriction changes as the float rises and falls in the tube. બરાબર. The tube is tapered so that there is a linear relationship between the flow rate and the position of the float within the tube. Tube કેવી છે આપણી? tapered છે, મતલબ conical in shape. Why? So that we can have a linear relationship between flow rate and position of the tube. મતલબ જે તમારો float ની position છે એ, wherever your float is, તો એની સાપેક્ષમાં તમારો જે flow rate જે છે એની સાથે તમારો linear relationship હશે. મતલબ if the float is rising, તો એનો મતલબ શું થશે કે એની સાથે તમારો ફ્લો રેટ જે છે એ પણ ઇન્ક્રીઝ થાય છે. ઓકે, આ વસ્તુ સમજે છે? લિનિયરલી મતલબ બંને એકબીજાના સાપેક્ષમાં એક સરખા વધે છે, એને આપણે કહીએ છીએ લિનિયર રિલેશનશિપ. બરાબર, ક્લિયર? That is why we are using a tapered tube. Conical shape ની ટ્યુબ એટલા માટે યુઝ કરીએ છીએ, નહીં તો આપણે નોર્મલ રેક્ટેન્ગ્યુલર શેપમાં પણ યુઝ કરી શકીએ. ઓકે, બટ એનાથી શું થશે કે ફ્લો રેટ અને ફ્લોટની પોઝિશનની વચ્ચે લિનિયર રિલેશનશિપ નહીં રહે. તો એનાથી થશે શું કે તમને જે સ્કેલ ઉપર ડાયરેક્ટ રીડિંગ મળે છે ને એમાં એરર આવશે. ઓકે, સો ધેટ્સ વાય વી આર યુઝિંગ અ ટેપર્ડ ટ્યુબ. ડાયગ્રામ સમજાઈ ગયો? અહીંયાથી ફ્લો ઇન, અહીંયાથી ફ્લો આઉટ. આ જે આખી ટ્યુબ જે છે ઇટ કેન બી કનેક્ટેડ ટુ ધ પાઇપ જેમાં તમારે ફ્લો રેટ મેઝર કરવાનું છે એ. બરાબર, ક્લિયર? નાઉ વોટ હેપન્સ હિયર કે as soon as અહીંયાથી ફ્લો એન્ટર થાય છે, તમારો જે પાઇપ જે છે જેમાંથી ફ્લુઇડ પસાર થાય છે તમે અહીંયા કનેક્ટ કરો છો એન્ડ જે ફ્લુઇડ જે છે એ અહીંયાથી એન્ટર થાય છે. ઓકે, નાઉ as soon as it enters from here, અહીંયાથી શું થાય છે કે ઇનિશિયલી જે તમારો ફ્લોટ જે છે એ નીચે હશે. ઓકે, સો સાઇઝ ઓફ રિસ્ટ્રિક્શન વિલ બી મેક્સિમમ. ઓકે, જેમ પછી જેમ જેમ વોટર લેવલ જે ફ્લુઇડનું જે લેવલ જે છે એ રાઇઝ થાય છે તો એ ફ્લોટને જે છે એ અપવર્ડ્સ ઉપરની બાજુ ડ્રેગ કરશે. રાઈટ, ફ્લોટને જે છે ઉપરની બાજુ ડ્રેગ કરશે. નાઉ વોટ હેપન્સ હિયર કે તમારો જે ફ્લોટ જે છે એ ગ્રેવિટીના પુલના હિસાબે નીચે આવશે. ઓકે, એ નીચેમાં ટ્રાય કરશે બીકોઝ ઓફ ગ્રેવિટી, અને આ બાજુથી જે ફ્લુઇડનો ફ્લો છે એના લીધે એ અપવર્ડ્સ જશે. તો શું થશે? બંને બાજુ કંઈક પ્રેશરમાં ડિફરન્સ હશે. રાઈટ, બંને બાજુના ફોર્સિસ જે છે ફ્લોટની ઉપર અને ફ્લોટની નીચે એ બંને જ્યારે ઇક્વિલિબ્રિયમમાં આવશે ત્યારે તમારો ફ્લોટ જે છે એ સ્થિર થઈ જશે, એક જગ્યાએ સ્ટેબલ થઈ જશે. આ વસ્તુ સમજાય છે? જ્યારે ફ્લોટની ઉપર અને નીચે બંને બાજુના જે ફોર્સિસ જે છે એ ઇક્વિલિબ્રિયમમાં આવશે, મતલબ પ્રેશર ડિફરન્શિયલ જ્યારે કોન્સ્ટન્ટ થઈ જશે, in that case float will become stable at one place, અને ત્યારે જે ફ્લોટની સામે જે રીડિંગ બતાવતું હશે that will be equal to your flow rate. Okay, is it clear? Rotameter નું working? Please drop a yes or no in the chat box. Okay, all right. Okay, એક્ઝામમાં પૂછાય ડાયગ્રામ ડ્રો કરવાનું, કન્સ્ટ્રક્શન લખવાનું અને પછી વર્કિંગ લખવાનું. બરાબર, મોસ્ટલી 4 માર્ક્સમાં કેમ રોટામીટર પૂછાતું હોય છે, તો જેટલા માર્ક્સ છે એના અકોર્ડિંગ એ પ્રમાણે આન્સર લખવાનો, બટ મેક શ્યોર
કે તમે ડાયાગ્રામ હંમેશા ડ્રો કરો. ઓકે, ડાયાગ્રામ ડ્રો કરેલું હશે તો એક રેફરન્સ બી રહેશે કે આપણે આમાં આગળ શું લખવું. ઓલરાઈટ, તો જેમ મેં પહેલા પણ કીધું હતું એમ અગેન કહું છું કે ડાયાગ્રામ્સ જે છે એ હંમેશા યાદ રાખવાના. ઈપીઆઈ માં પણ અને પીઆઈ માં પણ બંને સબ્જેક્ટ માટે આ વસ્તુ કોમન જ છે કે ડાયાગ્રામ્સ તો બધા તમને યાદ હોવા જ જોઈએ. એડવાન્ટેજીસ શું છે રોટામીટરના? લો કોસ્ટ, ગુડ ફોર મેઝરિંગ સ્મોલ ફ્લોઝ, ઇટ કેન હેન્ડલ વેરાયટી ઓફ કોરોઝિવ ફ્લુઇડ્સ, ઘણા બધા અલગ અલગ પ્રકારના કોરોઝિવ ફ્લુઇડ્સ જે છે એને પણ મેઝર કરી શકે છે. ઇટ કેન બી યુઝ ફોર લાઇટ સ્લરી. ઓકે, ડિસએડવાન્ટેજીસમાં એક સૌથી મોટો ડિસએડવાન્ટેજ એ છે કે એની જે ટ્યુબ જે છે એ બનેલી છે ઓફ ગ્લાસ. ઓકે, તો ગ્લાસ જે છે એ ઇઝીલી બ્રેક થઈ શકે છે. ઓકે, ઇટ મસ્ટ ઓલવેઝ બી માઉન્ટેડ વર્ટિકલી. આજે તમારું રોટામીટર છે એને તમે હોરિઝોન્ટલી માઉન્ટ નથી કરી શકતા, તમારે એને હંમેશા વર્ટિકલી જ માઉન્ટ, મતલબ તમારે ઊભું જ એને માઉન્ટ કરવું પડશે, આડું તમે એને માઉન્ટ કરી શકતા નથી. ઓકે, ઇટ રિક્વાયર્સ ઇન લાઇન માઉન્ટિંગ, મતલબ તમારો જે મેઇન પાઇપ જે છે જેમાંથી ફ્લો જાય છે તમારે એમાં જ એને માઉન્ટ કરવું પડે છે, મતલબ ઇનલાઇન માઉન્ટ કરવું પડે છે. એન્ડ દે આર લિમિટેડ ટુ સ્મોલ પાઇપ સાઇઝીસ. બરાબર, આ થઈ ગયા તમારા રોટામીટરના એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ. વન મોર થિંગ, PI-1 ના પેપરમાં ઘણી વાર એવું થાય છે કે તમારા જે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, ડિવાઇસીસ છે, એ બધાના એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજીસ પણ 3 માર્ક્સ માટે પૂછાય છે. રાઈટ, સો યુ શુડ નો. તમે એકવાર કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોપરલી સમજી જશો કે ફ્લો મીટર, તો ગમે તે ફ્લો મીટર હોય, લેટ્સ સે ઓરિફિસ પ્લેટ છે, તો તમને એનું વર્કિંગ એકવાર સમજાતું હશે ને તો એના અમુક એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ તમને નેચરલી સમજાઈ જશે કે ના આ જે છે તો આનો એડવાન્ટેજ હોઈ શકે ને આનો ડિસએડવાન્ટેજ હોઈ શકે. તમે એકવાર આ યાદ કરવાની ટ્રાય કરજો, છેલ્લે કાંઈ ના થાય તો ગોખી લેજો, પણ તમને એકવાર એનું વર્કિંગ સમજાશે ને તો તમને એના એડવાન્ટેજીસ ડિસએડવાન્ટેજીસ અમુક આઈડિયા તો આવી જ જશે. ઓકે, બરાબર, તો અહીંયા છે રોટામીટર કમ્પ્લીટ. નેક્સ્ટ વી હેવ મેગ્નેટિક ફ્લો મીટર્સ. મેગ્નેટિક ફ્લો મીટર. ઓકે, નામ ઉપરથી જ ખબર પડે છે કે એ કયા પ્રિન્સિપલ પર વર્ક કરતું હશે, જેમાં સમથિંગ રિલેટેડ ટુ ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ. ઓકે, magnetic flow meters are used for measuring flow of erosive slurries. એવી સ્લરીઝ જેના લીધે ધોવાણ થઈ જતું હોય ઇન્સ્ટ્રુમેન્ટના પાર્ટ્સનું, એ પ્રકારના ફ્લો, એ પ્રકારના જે તમારા ફ્લો છે, એ પ્રકારના ફ્લુઇડ્સ છે એના માટે યુઝ થતું હોય છે જનરલી મેગ્નેટિક ફ્લો મીટર્સ. ઓકે, ઇટ વર્ક્સ ઓન ફેરાડેઝ લો ઓફ ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન. શું કહે છે ફેરાડેનો નિયમ? whenever a conductor moves through a magnetic field, a voltage is induced in the conductor which is proportional to the relative velocity between the conductor and the magnetic field. શું કીધું આમાં? જ્યારે કોઈ પણ કંડક્ટર જે છે એ મેગ્નેટિક ફિલ્ડ માંથી પસાર થાય છે, ઓકે, કોઈ કંડક્ટર જે છે એને તમે મેગ્નેટિક ફિલ્ડ થ્રુ મૂવ કરે છે ત્યારે કંડક્ટર છે એમાં એક વોલ્ટેજ ઇન્ડ્યુસ થાય છે. ઓકે, કંડક્ટરમાં વોલ્ટેજ ઇન્ડ્યુસ થાય છે. કેટલો વોલ્ટેજ ઇન્ડ્યુસ થશે? It will be proportional to the relative velocity between the conductor and the magnetic field. મતલબ કંડક્ટર કેટલી વેલોસિટી થી મૂવ થાય છે in the magnetic field એના proportional કંડક્ટરમાં વોલ્ટેજ ઇન્ડ્યુસ થશે. ઓકે, બરાબર, સમજાણી આ વસ્તુ? આ ફેરાડેનો ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનનો નિયમ છે, આ તો તમારે યાદ કરવાનો છે. ઓકે, in magnetic flow meters, the electrically conductive flowing fluid acts as the conductor. હમણાં આગળ સમજાવું, બરાબર? Let's say I'll just draw it. You all know, right, કે જે મેગ્નેટિક ફિલ્ડ જે છે એની હંમેશા એક ડાયરેક્શન રહેશે, બરાબર? It will always have a direction, બરાબર? So let's say કે આ તમારા મેગ્નેટિક ફિલ્ડની ડાયરેક્શન છે. This is your magnetic field. આ જેટલી હું લાઇન્સ ડ્રો કરું છું એ શું છે? તમારું મેગ્નેટિક ફિલ્ડ. Alright, now through this magnetic field, let's say મેં એક કંડક્ટર પસાર કર્યું અને તમારું જે કંડક્ટર જે છે
It is moving through this field. This is your conductor. Okay, આ તમારું conductor છે. And this conductor is moving through this magnetic field. Right? Okay. તો હવે જ્યારે આ કંડક્ટર આ મેગ્નેટિક ફિલ્ડ માંથી પસાર થાય છે મતલબ શું છે કે it will cut these magnetic lines of force. આ જે રેડ લાઇન્સ તમને જે દેખાય છે તમારું મેગ્નેટિક ફિલ્ડ જે છે એને કટ કરતું જશે તમારું કંડક્ટર. ઓકે, તેના લીધે શું થશે કે તમારું જે કંડક્ટર જે છે એમાં વોલ્ટેજ ઇન્ડ્યુસ થશે. બરાબર, સિમ્પલી ફેરાડેનો નિયમ તમને આટલું કહે છે. બ્લુ લાઇન જે કરેલી છે એ તમારું કંડક્ટર છે અને જે રેડ લાઇન્સ બતાવે છે that is your magnetic field. Okay, the induced voltage is given by E is equal to CVLV, where E stands for the induced voltage, C is the dimensional constant, V is the magnetic field in Weber per meter square, L is the length of conductor in meters, and V is the velocity of the conductor or the fluid in meter per second. Okay, so induced voltage કેટલો છે એ કોના ઉપર ડિપેન્ડ કરે છે? કેટલો હશે તો કે dimensional constant multiplied by magnetic field multiplied by length of conductor and multiplied by velocity of the conductor. Okay, હવે આપણે આ વસ્તુને મેગ્નેટિક ફ્લો મીટરના ટર્મ્સમાં સમજીએ તો આપણને શું જોઈએ છે કે વેલોસિટી ઓફ કંડક્ટર. ઇન અવર કેસ આપણું કંડક્ટર કોણ હશે તો કે તમારું જે ફ્લોઈંગ ફ્લુઇડ છે એ આપણું જે ફ્લુઇડ ફ્લો થાય છે જેનો આપણે ફ્લો રેટ મેઝર કરવાનો છે that will act as the conductor. ઓકે, તો સિમ્પલ વસ્તુ કરી આપણે એક મેગ્નેટિક ફિલ્ડ લીધું એની વચ્ચેથી આપણે આપણો પાઇપ જેમાંથી તમારું ફ્લુઇડ જેને તમારે ફ્લો રેટ મેઝર કરવાનો છે એ પસાર કરાવીએ so that fluid becomes your conductor. ઓકે, આ વસ્તુ સમજાય છે બરાબર? તો આપણે શું ફાઇન્ડ આઉટ કરવાનું છે? ફ્લો રેટ. તો તમારું ફ્લુઇડ જે છે એની વેલોસિટી કેટલી છે? એક જ મિનિટ. તમારું જે ફ્લુઇડ જે છે એની વેલોસિટી મતલબ એની ફ્લો કેટલો છે એ આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો આપણે એને સબ્જેક્ટ બનાવીએ વેલોસિટી ઓફ કંડક્ટર આ જ ઇક્વેશન માંથી. બરાબર, આ જ ઇક્વેશન માંથી આપણે એને સબ્જેક્ટ બનાવીએ તો v is equal to શું થશે? E divided by CBL. સમજાણી ને આ વસ્તુ? તો મેં v ને સબ્જેક્ટ બનાવ્યો, વેલોસિટી ને સબ્જેક્ટ બનાવ્યો તો is equal to તો અહીંયા CBL મલ્ટીપ્લિકેશન માં છે તો ત્યાં જઈને ડિવિઝન માં થઈ જશે. ઓકે, so v is equal to E divided by CBL. All right. Now the flow rate is given by Q is equal to V multiplied by A. આ ઇક્વેશન છે કેનું છે? ફ્લો રેટ. ફ્લો રેટ આપણે ડિનોટ કરીએ છીએ with Q. Okay, V is the fluid velocity and A is the area of cross section of flow meter. એટલે તમારો જે પાઇપ જે છે એનો એરિયા ઓફ ક્રોસ સેક્શન. Okay, so this is the general equation of flow rate. Q is equal to V multiplied by A. Okay, flow rate કેટલો હશે? Fluid velocity multiplied by area of cross section. હવે from equation number 1 આપણી પાસે V ની કઈ કિંમત છે. equation number 1 શું હતું? આ E divided by CBL. Okay, so અહીંયા V ની જગ્યાએ આપણે સબસ્ટિટ્યુટ કરી શકીએ તો Q is equal to V ની બદલે શું સબસ્ટિટ્યુટ કર્યું? E divided by CBL multiplied by A. All right, I hope આટલું બેઝિક મેથ્સ તો તમને બધાને ક્લિયર હશે. બરાબર, હવે આ વસ્તુ સમજો. તો ફાઇનલ ઇક્વેશન આવે છે Q is equal to K multiplied by E. Okay, K multiplied by E. K શું છે? A upon CBL. હવે તમે આ ઇક્વેશન માં જુઓ તો CBL, C શું છે? ડાયમેન્શનલ કોન્સ્ટન્ટ, B is magnetic field and L is the length of conductor. આ ત્રણે ત્રણ જે તમારા પેરામીટર્સ જે છે આ ત્રણે ત્રણ જે છે ક્વોન્ટિટીઝ they are constant. બરાબર, એની એકવાર એક વેલ્યુ ફિક્સ થઈ જશે then that is not going to change. Okay, તો આ ત્રણે કેવા છે? તમારા કોન્સ્ટન્ટ્સ છે. સો એ કોન્સ્ટન્ટ ને I replaced with a single K. ઓકે, તો મેં A upon CBL એ જે કોન્સ્ટન્ટ જે છે એને મેં નામ આપી દીધું K. ઓલરાઈટ, અને E શું છે? તમારો ઇન્ડ્યુસ્ડ વોલ્ટેજ. ઓકે, તો જો હું અહીંયા કોન્સ્ટન્ટ કાઢી નાખું તો શું બને છે? ફ્લો રેટ Q is directly proportional
to the induced voltage. Hence, induced voltage is directly proportional to the flow rate. આ વસ્તુ સમજાય છે? તો તમારો ફ્લો રેટ કેટલો જે છે એ ડાયરેક્ટલી કોના પર ડિપેન્ડ કરે છે? On the induced voltage. Induced voltage is directly proportional to the flow rate. Clear? આ છે તમારો બેઝિક પ્રિન્સિપલ મેગ્નેટિક ફ્લો મીટર્સ. ઓલરાઈટ, આ છે એનું ડાયાગ્રામ. મટીરીયલમાં આની કરતા થોડુંક ઈઝી ડાયાગ્રામ બતાવેલું છે. આ થોડુંક 3D ટાઈપનું છે, તમને સમજાવવા માટે મેં આ ડાયાગ્રામમાં યુઝ કર્યું છે. ઓકે, કન્સ્ટ્રક્શન વાઇઝ જોઈએ. વી હેવ અ મેગ્નેટિક કોઇલ. ઓકે, મેં શું કરેલું છે? કોઇલ પ્લેસ કરેલી છે અને કોઇલને હું સપ્લાય આપીશ એટલે કોઇલ જે છે એ શું જનરેટ કરશે? મેગ્નેટિક ફિલ્ડ. ઓકે, કોઇલને હું સપ્લાય આપીશ એટલે કોઇલ્સ વિલ જનરેટ મેગ્નેટિક ફિલ્ડ. એ કોઇલ્સ જે છે એની વચ્ચેથી આપણે આપણો પાઇપ, જેમાંથી આપણે ફ્લુઇડનો ફ્લો રેટ ચેક કરવાનો છે, ફ્લુઇડની વેલોસિટી આપણે માપવાની છે, એ આપણે એની વચ્ચે રાખશું. બરાબર? પાઇપ જે છે એની સાથે વી હેવ કેપ્ટ ઇલેક્ટ્રોડ્સ. ઓકે, પાઇપ જે છે એની સાથે આપણે શું રાખેલા છે? ઇલેક્ટ્રોડ્સ ટુ પિક અપ ધ વોલ્ટેજ. ઓકે, વોલ્ટેજ કેટલો ઇન્ડ્યુસ થાય છે એ પિકઅપ કરવા માટે વી હેવ કેપ્ટ ઇલેક્ટ્રોડ્સ. આજે તમને દેખાય છે ને આ બંને એરો, દે આર યોર ઇલેક્ટ્રોડ્સ. ઓકે, બી બતાવે છે તમારું મેગ્નેટિક ફિલ્ડ. આ કોઇલ્સ છે, કોઇલ વિલ જનરેટ ધ મેગ્નેટિક ફિલ્ડ. ઓકે, અને આ જે છે તમારું મેગ્નેટિક ફિલ્ડ બી. પાઇપ સાથે લગાવેલા છે આપણે ઇલેક્ટ્રોડ્સ. આ તમારું પાઇપ અને આ એમાંથી પસાર થતું ફ્લુઇડ જે કેવું હશે? ઇલેક્ટ્રિકલી કન્ડક્ટિવ ફ્લુઇડ હશે. ઓકે, ઇલેક્ટ્રિકલી કન્ડક્ટિવ ફ્લુઇડ હશે. બરાબર? જે પાઇપ જે છે that will be non magnetic in nature. Okay, એ કેવું હશે? non magnetic હશે. all right, so now what will happen? અહીંયા ઓલરેડી મેગ્નેટિક ફિલ્ડ પ્રેઝન્ટ છે, એમાંથી તમારું ફ્લુઇડ પસાર થશે એટલે શું થશે? મેગ્નેટિક ફિલ્ડને કટ કરશે તમારું ફ્લુઇડ. ઓકે, તો જેટલી વધારે એની સ્પીડ હશે એટલું વધારે વોલ્ટેજ ઇન્ડ્યુસ થશે and that will be equal to your flow rate. So the flow rate Q will be directly proportional to the induced voltage. Okay, આ ઇક્વેશન ઉપરથી આપણને એટલું ક્લિયર થઈ ગયું. Okay, here the amplitude of the induced voltage is proportional to the velocity of the flowing fluid. All right, magnetic flow meters are available in pipe sizes from 2.54 mm to 2540 mm with an accuracy of plus or minus 1/2% to plus or minus 2%. Okay, advantages શું છે? It can handle slurries and greasy material, જે આપણે પહેલા જ વાત થઈ હતી કે હેવી સ્લરીઝ માટે આ પ્રકારનું ફ્લો મીટર જે છે એને યુઝ કરી શકાય છે. It can handle corrosive fluids. કોઈ ઇનલાઇન માઉન્ટેડ પાર્ટ્સ નથી આના જેના કોન્ટેક્ટમાં ફ્લુઇડ આવીને એને વિયર આઉટ કરી શકે. બરાબર? So that is why it can be used for corrosive and erosive fluids. It is totally obstructionless. જે મેં હમણાં જ કીધું, તમારા પાઇપની અંદર તમે કોઈ પાર્ટ તમારા ડિવાઇસનો એમાં માઉન્ટ કરેલો નથી. So it is obstructionless. It can be used as a bidirectional meter. તમે બંને ડિરેક્શનમાં એમાં ફ્લો બંને ડિરેક્શન માટે તમે યુઝ કરી શકો છો. આપણે જેમ કે રોટામીટર કરેલું, બરાબર? તો રોટામીટરમાં એક ફિક્સ છે કે this will be upstream and this will be downstream. બરાબર? આમાં એવું છે નહીં. તમે આને બંને ડિરેક્શનમાં આરામથી યુઝ કરી શકો છો. ગમે તે ડિરેક્શનમાં ફ્લો હશે, it can be used. Okay, available in several construction materials. ઘણા બધા અલગ અલગ પ્રકારના સ્લરીઝ, આ તે જે ફ્લુઇડ્સ જે છે એના માટે, એને હેન્ડલ કરવા માટે ઘણા બધા અલગ અલગ મટીરિયલ્સમાં મેગ્નેટિક ફ્લો મીટર્સ જે છે they are available. It is capable of handling extremely low flows. Disadvantages શું છે આના? It is expensive. Okay, it is useful only if the fluid is electrically conductive. મેં તમને પહેલા જ કીધું કે આ પ્રકારનું ફ્લો મીટર જે છે it can be used for electrically conductive fluids. તો જો તમારું ફ્લુઇડ ઇલેક્ટ્રિકલી કન્ડક્ટિવ નહીં હોય તો you cannot use it. બરાબર? It is heavy and the meter should always be full. બરાબર? ક્લિયર? અહીંયા થાય છે આ ટોપિક કમ્પ્લીટ. આમાં કોઈને કોઈ ડાઉટ છે?
Please drop a yes or no in the chat box. All right. Okay, all right. So આજે આપણે બે ટોપિક કવર થયા, રોટામીટર એન્ડ મેગ્નેટિક ફ્લો મીટર. નેક્સ્ટ ટોપિક જે છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં કન્ટિન્યુ કરશું. આજે આપણે અહીંયા સુધી રાખીએ. ઓલરાઈટ, વિડિયો જે છે હમણાં યુટ્યુબમાં મુકાઈ જશે. મેં પ્લેલિસ્ટનો વિડિયો જે પ્લેલિસ્ટની મેં લિંક મેં ઓલરેડી શેર કરેલી છે. એ મેસેજને એવું હોય ને સ્ટાર કરીને રાખી લેજો, સો દેટ તમારે વારા ઘડીએ લિંક ગોતવી ના પડે. ઓલરાઈટ, ઓકે. સો આજે આપણે અહીંયા સુધી રાખીએ. કાલે નેક્સ્ટ ટોપિક કન્ટિન્યુ કરશું. યુ કેન લોગ આઉટ. થેન્ક યુ.